પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.7 નવું સ્વાધ્યાય એમાં પ્રશ્ન એક આપ્યો છે ને હવે આપણે કોયડાનો ઉકેલ મેળવવાનો છે અને આ કોયડાનો ઉકેલ ખાલી છઠ્ઠા ધોરણમાં જ નહીં પણ લગભગ બધા ધોરણમાં ઉપયોગી થાય પણ ક્યારેક ઉકેલતા આવડે ત્યારે નહીતર કઈ કામના નહીં બરાબર 10મા ધોરણ સુધી લગભગ આવા કંઈક ને કંઈક કોયડા આવશે 10મા ધોરણમાં તો આ બેઠે બેઠો આવો કોયડો આવે છે જે અહીંયા રહ્યો ને એવો જ કોયડો પણ અહીંયા વજન આપ્યું છે ત્યાં અંતર ઊંચાઈ ગમે તે આપ્યું હોય ટૂંકમાં પરિમાણ કદાચ ફરતું હોય પણ દાખલાની ગણતરી જે આપણે કરવાના છીએ ને એ રીતે જ ગણતરી આવશે કે રેણુ 75 કિગ્રા અને 69 કિગ્રા વજનવાળી બે ખાતરની ગુણી ખરીદે છે એટલે કે ગુણી એટલે ગોળ આપણે કહીએ ને એ ગુણી ખરીદે છે એકનું વજન છે 75 અને એકનું વજન છે 69 બંને કિગ્રામાં માપ આપ્યા છે એટલે બીજી કોઈ માથાકૂટ નથી તો ખાતરના આ વજનનું મહત્તમ મૂલ્ય શોધવાનું છે કે જેથી કરીને જે બંને ગુણીના વજનનું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકે જ્યારે તમને મહત્તમ શોધવાનું કે ને એટલે તમારે મેળવવાનું હોય ગુસા શું મેળવવાનું હોય ગુસા સૌપ્રથમ આપણે 75 કિગ્રા અને 69 કિગ્રા નું શું મેળવીશું તો કે મહત્તમ મૂલ્ય મેળવવા ગુસા શોધીશું જેના માટે આપેલ સંખ્યાના અવિભાજ્ય અવયવ મેળવીશું સૌથી પહેલા આપણે એના અવિભાજ્ય અવયવ મેળવીશું જેથી કરીને આપણે શું મેળવી શકશું ગુસા મેળવી શકશું એટલે 75 ના અવિભાજ્ય અવયવ એટલે કે 75 ની નિસરણી અને 69 ની નિસરણી અહીંયા એકી સંખ્યા પહેલા એકને ધ્યાનમાં લઈએ તો 75 માં એકી સંખ્યા છે તો નાનામાં નાની એકી સંખ્યા કઈ છે 3 એટલે 75 ને કેટલા વડે ભાગવાના 3 દૂને 6 3 પંચા 15 કેટલા મળશે ઓકે 3 એ 25 મળશે 25 ની તો ખબર છે 5 5 25 અને 5 એકાને 69 ભાગ્યા 3 3 દુ 6 3 3 3 એ ભાગ ચલાવતા 23 અને 23 કેવી સંખ્યા છે તો કે અવિભાજ્ય સંખ્યા છે એટલે 23 એકાને 23 હવે 75 ના અવિભાજ્ય અવયવ જે કયા છે 3 × 5 અને 69 ના અવિભાજ્ય અવયવ જે કયા છે 3 × 23 જેના ઉપરથી આપણે 75 અને 69 ના સામાન્ય અવિભાજ્ય અવયવ જે આપણે મેળવી શકીએ કઈ સંખ્યા મળશે તો કે 3 એટલે 3 મળશે તેથી 75 અને 69 નો ગુસા કેટલો મળશે 3 છે તો જે આપણને મૂલ્ય મેળવવાનું કીધું હતું કે આ વજનનું મહત્તમ મૂલ્ય છે કેટલું મળશે 3 મળશે અને બંને ગુણીના વજનનું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકાય કયું 3 સમજાય કે ના સમજાય આવડે કે ના આવડે એક લીટી લખવાની રહેશે કે આમ બંને ગુણીનું મહત્તમ મૂલ્ય કેટલું થશે 3 કિગ્રા થાય સમજાય કે નહીં આવડશે બધાને